અમદાવાદના બાપુનગર વિસ્તારમાં રહેતા દેવબાદશાહ નામના યુવકને પોલીસો કોઈ જ પ્રકારનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે। તેવી રીતે તે જાહેર રોડ ઉપર તલવારથી કેક કાપી અને જાહેરમાં ફાયરિંગ કર્યાના ફોટો અને વિડિયો પણ દેવબાદશાહ નામના યુવકે જાતે જ વાયરલ કર્યા। હાલમાં અંગે પોલીસે વાયરલ વિડિયોને લઈને દેવબાદશાહ નામના વ્યક્તિની શોધખોળ શરૂ કરી છે। ત્યારે વધુ વિગતો મેળવીએ સંવાદદાતા અનિલ પટેલ પાસેથી। અનિલ, જે તસવીરો સામે આવી છે તેમાં હાજર દેવબાદશાહ નામનો વ્યક્તિ કે જે કાયદાનું સરિયામ ઉલ્લંઘન કરી રહ્યો છે અને કાયદાના રક્ષકોને એક રીતે પડકાર ફેંકી રહ્યો છે, શું કાર્યવાહી? જી બિલકુલ, કારણ કે દીપાલી, જે રીતે માત્ર આ જ વ્યક્તિના પહેલા પણ અનેક લોકોએ આવી રીતે જાહેરનામાનો ભંગ કર્યો છે અને જાહેરમાં, કારણ કે ઘણા લોકોને એવું શોખ હોય છે કે પોતાનો જન્મદિવસ ઉજવે તો કમસે કમ એ ચર્ચાનો વિષય બનવો જોઈએ અને એ જ બાબતને ધ્યાન રાખીને આ યુવકો છે કે અથવા તમે એને એન્ટી સોશિયલ એલિમેન્ટ જ કહી શકો, બીજી ભાષામાં જે લોકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય તો એ તમામ જે લોકો છે એ પોતાનો દેખાડો કરવા માટે કે પોતાના ગ્રુપમાં બીજા કરતા કંઈક અલગ કરી રહ્યા છે તે બતાવવા માટે જાતે આવા પ્રકારના કૃત્યો કરતા હોય છે અને પોતાની રીતે જ આ જે વિડીયો છે વાયરલ કરતા હોય છે, જેથી પોતાથી વિશેષથી બતાવવાનો પ્રયત્ન કરતા હોય છે। પણ આવી ઘટના, આવા ઘટનાઓની અંદર સીધી રીતે પોલીસ માટે એક ચેલેન્જ બની જાય છે, કારણ કે બાપુનગરની આસપાસની વિસ્તારો માનું જાણવા મળે છે અને દેવબાદશાહ નામનો વ્યક્તિ જે છે એ વિસ્તારમાં એણે કર્યું છે। હવે જયારે આ ઘટનાઓ, તમને ખ્યાલ હશે, પહેલા સુરતમાં વારંવાર આવી ઘટનાઓ બનતી હતી, તે પોલીસે જયારે સખત એક્શન લીધા તો અમદાવાદમાં પણ પહેલા આવી ઘટનાઓ બની ચૂકી છે અને હવે બીજી વખત જે બાપુનગરથી આ વિડીયો વાયરલ થયો છે તે ગંભીરતા દર્શાવે છે કે પોલીસ જે છે એ હવે આ વિડીયો વાયરલની ચકાસણી કરવી, કારણ કે લાંબી પ્રક્રિયા થઈ જાય છે પોલીસ માટે આવા લોકોને શોધવા માટે, કારણ કે ક્યાંનો વિડીયો છે કે કેવી રીતનો વિડીયો છે, કયા સંજોગોમાં, શું આ પહેલાનો કોઈ વિડીયો તો નથી કે અત્યારે કોઈ નવો વિડીયો એને બનાવ્યો છે, એ એક સવાલ છે। પણ એની અંદર હથિયારનો ઉપયોગ કરાયેલો છે, એયરગન છે કે એ બંદૂક છે એ તપાસવાની વાત રહેવાની છે। પણ જાહેરમાં લોકો એવી હિંમત કરે છે કાર્યવાહી રહી છે। અત્યારે પોલીસ ને અંગેની સૂચના મળી છે, પોતે પણ જયારે વિડીયો વાયરલ થયો ત્યારે પોતે પણ પોલીસ માટે પડકાર છે, એટલે હવે તો એ વિડીયો અત્યારે પોલીસ સુધી, બાપુનગર પોલીસ સુધી પહોંચ્યો છે અને હવે એ પોતાના જે લોકલ વ્યક્તિ હોય, જે લોકલ કોન્ટેક્ટ હોય છે, જેને ખબર કહીએ છીએ, એમને માહિતી આપીને આ વિડીયો જે છે મોકલીને તપાસ કરાવવામાં આવી રહી છે। કારણ કે જે વ્યક્તિ આવી રીતે હિંમત કરી રહી છે એ વ્યક્તિ નિશ્ચિત છે કે એ આસપાસના વ્યક્તિમાં કુખ્યાત વ્યક્તિ હશે ને, એટલા માટે જેને હિંમત કરી હશે, એટલે એની તપાસ કરીને એની પાસે તો પહેલા જાણવાનો પ્રયત્ન કરવામાં આવશે, જેવું મળશે તો કે કેવા સંજોગોમાં કેવા સ્થિતિમાં, શું હાલમાં કોરોના કોવિડકાળ દરમિયાન આ થયું છે, કારણ કે જે વ્યક્તિઓએ જે છે તે માસ્ક નથી પહેર્યું અથવા તો એટલે એવું લાગે છે, કારણ કે સામાન્ય રીતે આવા સંજોગોમાં માસ્ક હોય તો માસ્ક ન પહેરે તો આજુબાજુ સ્થાન ઉપર ગળા ઉપર કે ક્યાંક લટકાયેલી હોય એ નથી દેખાતું, એટલે જૂનો વિડીયો હોય શકે એવી વાત સામે આવે છે। પણ હજુ એવું જરૂરથી કહી શકાય છે કે પોલીસ જ્યાં સુધી આ વ્યક્તિને નહીં પૂછે અથવા તો નહીં પકડે ત્યાં સુધી ચોક્કસ કેવું કે એ વિડીયો અત્યારનું છે કે પહેલાનું છે, એટલે સમગ્ર ઘટના ત્યારે સામે આવશે જયારે આ વ્યક્તિ પકડાશે અથવા એની પૂછપરછ। જી અનિલ, આભાર માહિતી આપવા બદલ। તો આપણે જણાવી દઈએ કે અમદાવાદના બાપુનગર વિસ્તારનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે, જોકે આ વિડીયો ક્યારનો છે તે વિશે કોઈ સ્પષ્ટ વિગતો સામે નથી આવી। અત્યારે દેવબાદશાહ નામના વ્યક્તિ દ્વારા જ આ વિડીયોને વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં તે તલવાર વડે કેક કાપી રહ્યું છે। બે અલગ અલગ તસવીરો તેની સામે આવી છે, બંને તસવીરોમાં તેની હાથમાં હથિયાર છે, એકમાં તલવારથી કેક કાપી રહ્યું છે, ત્યાં બીજી તરફ તેની હાથમાં ગન છે જેનાથી ફાયરિંગ કરતો તે જોવા મળી રહ્યું છે। આ તસવીરોને લઈને હવે પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે।